તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં. કેમ છો બધા? તો આજે તમારી જોડે નવી જ રેસીપી લઈને આવી છું. મારી એ રેસીપી ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આ બનાવવાનું શરૂ કરી દઈએ. બહારનું તો બધા બધું જ ખાતા જ હશો અને તમે દુકાન પરથી લાવીને ખાતા જ હશો. અત્યારે ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે તો એના માટે આપણે ઘરે જ બનાવીને એકદમ બધા ખાઈ શકીએ એવી એક વાનગી બનાવવાના છીએ. નાનાથી લઈ મોટાને સૌને ભાવી એવી. તો ચાલો આપણે શરૂ કરી દઈએ. આ લીધું છે, કેસર લઈ લીધું છે. તપેલીમાં પહેલેથી મેં ખાંડ અને દહીં નાખી દીધેલું હતું. આપણે દહીંનું પાણી બધું નિતારી અને આ રીતે દહીંનું એકદમ બેટર સરસ રીતે બનાવવાનું છે અને સારી રીતે મિક્સ કરી દઈએ. આપણે અત્યારે શ્રીખંડ બનાવી રહ્યા છીએ. એકદમ સારી રીતે આપણે ખાંડ અંદર ઓગળી જાય ત્યાં સુધી મિક્સ કરી લઈએ. ખાંડ ઓગળવા આવી છે. આની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ. તો આ કાજુ બદામ અને દ્રાક્ષ લઈ લીધા છે એ અંદર નાખી દઈએ. એને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એક ડબ્બામાં કાઢી લઈએ. કાઢી લીધું છે. હવે આપણે આની ઉપર ગાર્નિશ કરીએ કાજુ બદામ અને દ્રાક્ષથી. થોડું ઉપરથી કેસર નાખી દઈએ. તો આપણો આ શ્રીખંડ બનીને તૈયાર છે. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો.